નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું રવિન્દ્ર પટેલ મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન કે જેમાં પાઠ નંબર 3 ધાતુઓ અને અધાતુઓ વિશે શીખી રહ્યા છીએ. આ પાઠના આગળના લેક્ચરમાં એટલે કે આગળના વિડીયોમાં આપણે ઓછી સક્રિય ધાતુનું નિષ્કર્ષણ તેમજ મધ્યમ સક્રિય ધાતુનું નિષ્કર્ષણ અને સાથે સાથે થર્મિટ પ્રક્રિયા વિશે શીખી ગયા હતા. આજના આ લેક્ચરમાં એટલે કે આજના આ વિડીયોમાં આપણે ત્યાંથી આગળ નવા ટોપિક શીખવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીં બોર્ડ ઉપર ધ્યાન આપશે. બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો હજુ પણ તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જ કરી દેજો, જેથી હું જે તે નવા વિડીયો અપલોડ કરું તેનું નોટિફિકેશન તમને તરત જ પ્રાપ્ત થઈ જાય અને તમે તેનો લાભ લઈ શકો. આ ઉપરાંત મેં અગાઉ પણ જે વિડીયો અપલોડ કરેલા છે તેનો પણ તમે લાભ લઈ શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ નંબર 3 ધાતુઓ અને અધાતુઓમાં આગળ જઈએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણા માટે નવો ટોપિક આવે છે વધારે સક્રિય ધાતુનું નિષ્કર્ષણ. જેવી રીતે આપણે ઓછી સક્રિય ધાતુનું નિષ્કર્ષણ અને મધ્યમ સક્રિય ધાતુનું નિષ્કર્ષણ એના વિશે શીખી ગયા, એ જ પ્રમાણે હવે આપણે વધારે સક્રિય ધાતુનું નિષ્કર્ષણ શીખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુ સૌથી વધારે સક્રિય હોય છે. ફરીથી કહું છું, સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુ એ વધારે સક્રિય હોય છે. આવી ધાતુના સંયોજનોનું કાર્બન વડે રિડક્શન થઈ શકતું નથી, કારણ કે આ ધાતુનું કાર્બન કરતાં ઓક્સિજન સાથે આકર્ષણ વધારે હોય છે. એટલે કે સક્રિય ધાતુના જે સંયોજનો છે તેનું કાર્બન વડે રિડક્શન થઈ શકતું નથી. કેમ? તો યાદ રાખવાનું કે સક્રિય ધાતુનું ઓક્સિજન સાથે જે આકર્ષણ છે એ કાર્બનની સાપેક્ષમાં વધારે હોય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે સક્રિય ધાતુનું ઓક્સિજન સાથે કાર્બન કરતાં આકર્ષણ વધારે હોય છે. આથી આવી ધાતુના સંયોજનોનું કાર્બન વડે રિડક્શન થઈ શકતું નથી. આથી આવી ધાતુનું નિષ્કર્ષણ વિદ્યુત વિભાજન પદ્ધતિ દ્વારા કરવામાં આવતું હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમને તેના પીગાળેલા ક્લોરાઇડના દ્રાવણમાંથી વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવે છે. યાદ રાખવાનું, ઉદાહરણ તરીકે જોઈએ તો સોડિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમને તેમના પીગાળેલા ક્લોરાઇડના દ્રાવણમાંથી વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવે છે. તો આ વિદ્યુત વિભાજન પદ્ધતિમાં કેથોડ ઉપર ધાતુ જમા થાય છે અને એનોડ ઉપર Cl2 વાયુ એટલે કે ક્લોરીન વાયુ જમા થતો હોય છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો કે આવી વિદ્યુત વિભાજન પદ્ધતિમાં કેથોડ ઉપર ધાતુ જમા થતી હોય છે, જ્યારે એનોડ પર ક્લોરીન વાયુ જમા થતો હોય છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સમીકરણ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે અહીંયા સોડિયમ ધાતુને તેના પીગાળેલા ક્લોરાઇડના દ્રાવણમાંથી વિદ્યુત વિભાજન દ્વારા મેળવવામાં આવતી હોય તો આ પદ્ધતિમાં કેથોડ ઉપર ધાતુ એટલે કે સોડિયમ ધાતુ જમા થતી હોય છે અને એનોડ ઉપર ક્લોરીન વાયુ જમા થતો હોય છે. તો હવે આ પ્રક્રિયાને સમીકરણ સ્વરૂપે દર્શાવવી હોય તો કેથોડ પર થતી પ્રક્રિયાને કંઈક આ રીતે દર્શાવી શકાય: Na+ વત્તા ઇલેક્ટ્રોન ગિવ્સ Na. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ધોરણમાં શીખી ગયા છીએ કે સોડિયમ ધાતુ કે જેનો પરમાણુ ક્રમાંક 11 છે તેની ઇલેક્ટ્રોન રચના 281 છે, એટલે કે તેની બાહ્ય કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે. તો સોડિયમ પરમાણુ તેની બાહ્ય કક્ષામાં રહેલો 1 ઇલેક્ટ્રોન ગુમાવીને Na+ એટલે કે સોડિયમ ધનાયન બનાવે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા યાદ રાખવાનું કે આ જે ધાતુ મુક્ત થાય છે એ દ્રાવણમાં આયન સ્વરૂપે છૂટી પડતી હોય છે અને એ કેથોડ ઉપર આપણને એ આયન ધાતુ સ્વરૂપે જમા થતી હોય છે. બરાબર? તો અહીંયા કેથોડ ઉપર ધાતુ એટલે સોડિયમ ધાતુ જમા થાય છે, માટે કેથોડ પર થતી રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ કંઈક આવું બનશે: Na+ વત્તા ઇલેક્ટ્રોન ગિવ્સ Na. એટલે કે સોડિયમ આયન 1 ઇલેક્ટ્રોન સ્વીકારે છે અને સોડિયમ પરમાણુમાં રૂપાંતરિત થાય છે, એટલે કે સોડિયમ ધાતુ તરીકે કેથોડ પર જમા થાય છે. એનોડ માટે કંઈક સમીકરણ આવું બનશે: 2Cl- gives Cl2 વત્તા 2 ઇલેક્ટ્રોન. તો આપણે જાણીએ છીએ કે ક્લોરીન ધાતુ કે જેનો પરમાણુ ક્રમાંક 17 છે
જેની ઇલેક્ટ્રોન રચના 2 8 7 છે, એટલે કે બાહ્ય કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. કક્ષા પૂર્ણ કરવા માટે 1 ઇલેક્ટ્રોન ખૂટે છે. આ જે પ્રકરણમાં આગળના લેક્ચરમાં આપણે આ વસ્તુ ભણી ગયા છીએ. હવે બાહ્ય કક્ષા પૂર્ણ કરવા માટે ક્લોરીન પરમાણુને 1 ઇલેક્ટ્રોનની આવશ્યકતા હોય છે, એટલે કે તે 1 ઇલેક્ટ્રોન સ્વીકારીને 1 ઇલેક્ટ્રોન મેળવીને Cl- એટલે કે ક્લોરાઇડ આયન બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, 1 ક્લોરીન પરમાણુ 1 ઇલેક્ટ્રોન સ્વીકારીને 1 Cl- એટલે કે 1 ક્લોરાઇડ આયન બનાવે, તો 2 ક્લોરીન પરમાણુ 2 ઇલેક્ટ્રોન સ્વીકારે છે અને 2 ક્લોરાઇડ આયન એટલે કે 2 Cl- આયન બનાવે છે. તો હવે અહીંયા એનોડ ઉપર ક્લોરીન વાયુ જમા થાય છે. તો એનોડ માટે કંઈક સમીકરણ આવું બનશે: 2Cl- gives Cl2 + 2 ઇલેક્ટ્રોન. બરાબર. એટલે કે દ્રાવણમાં જમા થયેલા ક્લોરાઇડ આયન એ એનોડ ઉપર ક્લોરીન વાયુ સ્વરૂપે જમા થતા હોય છે. માટે એનોડ માટેનું સમીકરણ કંઈક આ રીતે બને છે: 2Cl- gives Cl2 + 2 ઇલેક્ટ્રોન. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે Al2O3 એટલે કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ, કે જેનું પણ વિદ્યુત વિભાજનીય રિડક્શન કરીને એલ્યુમિનિયમ ધાતુ મેળવી શકાય છે. એટલે કે Al2O3, બીજા શબ્દોમાં કહીએ તો એલ્યુમિના, હજુ કંઈક અલગ કહીએ તો એલ્યુમિનિયમ ઓક્સાઇડ, કે તેનું પણ વિદ્યુત વિભાજનીય રિડક્શન કરીને એલ્યુમિનિયમ ધાતુ મેળવી શકાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો નવો ટોપિક આવે છે કે ધાતુના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ. ધાતુના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે કાચી ધાતુમાંથી મેળવેલ ધાતુમાં અલ્પ પ્રમાણમાં રહેલી અશુદ્ધિને દૂર કરીને 100% શુદ્ધ ધાતુ મેળવવાની પદ્ધતિને ધાતુનું શુદ્ધિકરણ કહે છે. ફરીથી કહું છું, ધ્યાન આપો કે કાચી ધાતુમાંથી મેળવેલી જે ધાતુ હોય એમાં અલ્પ પ્રમાણમાં પણ અશુદ્ધિ રહેલી હોય છે. તો એ અલ્પ પ્રમાણમાં રહેલી અશુદ્ધિને દૂર કરીને 100% શુદ્ધ ધાતુ મેળવવાની પદ્ધતિને ધાતુનું શુદ્ધિકરણ કહે છે. સમજ પડે વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે કાચી ધાતુમાંથી મેળવેલી ધાતુમાં અલ્પ પ્રમાણમાં રહેલી અશુદ્ધિ દૂર કરીને 100% શુદ્ધ ધાતુ મેળવવાની પદ્ધતિને ધાતુનું શુદ્ધિકરણ કહે છે. તો યાદ રાખવાનું કે ધાતુના શુદ્ધિકરણમાં વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે. ધાતુના શુદ્ધિકરણમાં વિદ્યુત વિભાજનીય શુદ્ધિકરણ પદ્ધતિ એ વ્યાપક પ્રમાણમાં વપરાતી પદ્ધતિ છે. હવે વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું કે કોપર, ઝિંક, ટીન, નિકલ, સિલ્વર અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજન રિડક્શન કરવામાં આવે છે. ફરીથી કહું છું, ધ્યાન આપો કે કોપર, ઝિંક, ટીન, નિકલ, સિલ્વર અને સોના જેવી ધાતુઓને શુદ્ધ કરવા માટે વિદ્યુત વિભાજન રિડક્શન કરવામાં આવે છે, જેમાં અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ તરીકે અને શુદ્ધ ધાતુના સળિયાને કેથોડ તરીકે લેવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે ધાતુના ક્ષારના દ્રાવણનો ઉપયોગ થાય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિમાં અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ તરીકે અને શુદ્ધ ધાતુના સળિયાને કેથોડ તરીકે લેવામાં આવે છે અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે ધાતુના ક્ષારનું દ્રાવણ વપરાતું હોય છે. એટલે કે ધાતુના ક્ષારના દ્રાવણનો ઉપયોગ થતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિદ્યુત વિભાજનની રિડક્શન પદ્ધતિ દર્શાવતી એક આકૃતિ દર્શાવેલી છે. તો આ વિદ્યુત વિભાજન રિડક્શન પદ્ધતિમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શુદ્ધ ધાતુના સળિયાને કેથોડ તરીકે લેવામાં આવે છે, અશુદ્ધ ધાતુના સળિયાને એનોડ તરીકે લેવામાં આવે છે અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે ધાતુના ક્ષારના દ્રાવણનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ આ બંને સળિયાને સુવાહક તારની મદદથી બેટરીને કળ જોડીને પરિપથ તૈયાર કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સાધનો ગોઠવીને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એનોડ એટલે કે અશુદ્ધ ધાતુનો સળિયો એ દ્રાવણમાં ઓગળે છે. એનોડ દ્રાવણમાં ઓગળવાથી કેથોડ ઉપર ધાતુ જમા થતી હોય છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું કે એનોડ ઓગળવાથી જેટલા પ્રમાણમાં ધાતુ દ્રાવણમાં જમા થાય છે તેટલા જ પ્રમાણમાં ધાતુ દ્રાવણમાંથી કેથોડ પર જમા થાય છે. ફરીથી કહું છું, ધ્યાન આપજો. અહીંયા ખાસ યાદ રાખવાનું કે એનોડ એટલે કે અશુદ્ધ ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળે છે. તો એનોડ ઓગળવાથી જેટલા પ્રમાણમાં ધાતુ દ્રાવણમાં જમા થાય છે તેટલા જ પ્રમાણમાં દ્રાવણમાંથી ધાતુ કેથોડ પર જમા થતી હોય છે.
સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ખ્યાલ આવ્યો? આ દરમિયાન દ્રાવ્ય અશુદ્ધિ જે હોય એ દ્રાવણમાં દ્રાવ્ય થઈ જાય છે અને જે અદ્રાવ્ય અશુદ્ધિ હોય છે એ પાત્રના તળિયે જમા થાય છે, જેને એનોડિક પંક તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ દરમિયાન અશુદ્ધિ પણ છૂટી પડતી હોય છે, તો એમાં જે દ્રાવ્ય અશુદ્ધિ હોય એ દ્રાવણમાં દ્રાવ્ય થઈ જતી હોય છે અને જે અદ્રાવ્ય અશુદ્ધિ છે એ પાત્રના તળિયે જમા થતી હોય છે અને એને એનોડિક પંક તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિને આપણે કોઈ ઉદાહરણ દ્વારા સમજવી હોય તો કેવી રીતે સમજી શકાય? તો ધ્યાન આપો. દાખલા તરીકે કોપર ધાતુના શુદ્ધિકરણ માટે આપણે વિદ્યુત વિભાજન રિડક્શન પદ્ધતિ સમજવી છે. એટલે કે કોપર ધાતુનું શુદ્ધિકરણ એ વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ દ્વારા કેવી રીતે કરી શકાય? તો યાદ રાખવાનું કે આ વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિમાં આ એક પાત્રની અંદર શુદ્ધ કોપર ધાતુના સળિયાને કેથોડ તરીકે લેવામાં આવે છે, અશુદ્ધ કોપર ધાતુના સળિયાને એનોડ તરીકે લેવામાં આવે છે અને વિદ્યુત વિભાજ્ય દ્રાવણ તરીકે કોપર સલ્ફેટનું દ્રાવણ લેવામાં આવે છે. આ બંને સળિયાને 100 વાહક તારની મદદથી બેટરીને કળ સાથે જોડીને પરિપથ પૂર્ણ કરવામાં આવે છે. હવે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો આ એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળે છે. યાદ રાખવાનું કે એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળવાથી જેટલા પ્રમાણમાં કોપર ધાતુ દ્રાવણમાં જમા થાય છે તેટલા જ પ્રમાણમાં કોપર ધાતુ દ્રાવણમાંથી કેથોડ પર એટલે કે શુદ્ધ કોપર ધાતુના સળિયા પર જમા થતી હોય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? ફરીથી કહું છું, ધ્યાન આપો કે આ પ્રમાણે સાધનો ગોઠવીને વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળે છે. આ એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળવાથી જેટલા પ્રમાણમાં કોપર ધાતુ દ્રાવણમાં જમા થાય છે તેટલા જ પ્રમાણમાં કોપર ધાતુ દ્રાવણમાંથી કેથોડ એટલે કે શુદ્ધ કોપર ધાતુના સળિયા પર જમા થતી હોય છે. બીજું કે વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા દરમિયાન અશુદ્ધિ પણ છૂટી પડતી હોય છે. તો જે દ્રાવ્ય અશુદ્ધિ હોય એ દ્રાવણમાં દ્રાવ્ય થઈ જાય છે અને અદ્રાવ્ય અશુદ્ધિ આ પ્રમાણે પાત્રના તળિયે જમા થાય છે કે જેને એનોડિક પંક તરીકે ઓળખવામાં આવે છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? કે જે દ્રાવ્ય અશુદ્ધિ હોય એ દ્રાવણમાં દ્રાવ્ય થઈ જાય છે અને અદ્રાવ્ય અશુદ્ધિ પાત્રના તળિયે જમા થાય છે કે જેને એનોડિક પંક તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે કોપર ધાતુનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજનીય રિડક્શન પદ્ધતિ દ્વારા કરી શકાય છે અને 100% શુદ્ધ કોપર ધાતુ મેળવી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ પદ્ધતિમાં જે કંઈ પ્રક્રિયા થાય છે એના માટે આપણે સમીકરણ જોઈએ તો યાદ રાખવાનું કે અહીંયા એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો દ્રાવણમાં ઓગળે છે ત્યારે તેમાં રહેલી કોપર ધાતુ દ્રાવણમાં જમા થાય છે. તો અહીંયા ખાસ યાદ રાખવાનું કે આ એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો જ્યારે દ્રાવણમાં ઓગળે છે ત્યારે તેમાં રહેલી કોપર ધાતુ એ દ્રાવણમાં આયન સ્વરૂપે જમા થતી હોય છે. કયા સ્વરૂપે જમા થતી હોય છે? તો યાદ રાખવાનું કે આયન સ્વરૂપે જમા થતી હોય છે. માટે એનોડ માટે કંઈક સમીકરણ આવું બનશે: Cu gives Cu+2 + 2 ઇલેક્ટ્રોન. ફરીથી કહું છું, ધ્યાન આપો કે જ્યારે આ અશુદ્ધ કોપર ધાતુનો સળિયો એટલે કે એનોડ એ દ્રાવણમાં ઓગળે છે ત્યારે તેમાં રહેલી કોપર ધાતુ એ દ્રાવણમાં આયન સ્વરૂપે જમા થાય છે. માટે એનોડ માટે કંઈક સમીકરણ આ રીતે બનશે: Cu gives Cu+2 + 2 ઇલેક્ટ્રોન. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા દ્રાવણમાં જે કંઈ કોપરના આયનો જમા થાય છે તો એ બધા જ કોપરના આયનો કેથોડ એટલે કે શુદ્ધ કોપર ધાતુના સળિયા પર ધાતુ તરીકે જમા થાય છે. બરાબર? યાદ રાખવાનું કે એનોડ એટલે કે અશુદ્ધ કોપર ધાતુનો સળિયો ઓગળવાથી દ્રાવણમાં જેટલા પ્રમાણમાં કોપર ધાતુ આયન સ્વરૂપે જમા થઈ હોય છે તેટલા જ પ્રમાણમાં દ્રાવણમાં રહેલા કોપરના આયનો એ કેથોડ પર કોપર ધાતુ તરીકે જમા થતી હોય છે. તો અહીંયા કેથોડ પર થતી પ્રક્રિયા માટે સમીકરણ કંઈક આ રીતે બનશે: Cu+2 + 2 ઇલેક્ટ્રોન gives Cu. બરાબર? સમજ પડી વિદ્યાર્થી મિત્રો? સમજ પડી વિદ્યાર્થી મિત્રો કે દ્રાવણમાં જેટલા પ્રમાણમાં કોપરના આયનો જમા થયેલા હોય છે તેટલા જ પ્રમાણમાં દ્રાવણમાં રહેલા કોપરના જે આયનો છે તે કેથોડ ઉપર કોપર ધાતુ તરીકે એટલે કે શુદ્ધ કોપર ધાતુ તરીકે જમા થતા હોય છે. માટે અહીંયા કેથોડ માટે કંઈક સમીકરણ આવું બનશે: Cu+2 + 2 ઇલેક્ટ્રોન gives Cu. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બંને બાજુ
અહીંયા કોપરના જે આયનો છે Cu+2 ઉડી જશે, સાથે 2 ઇલેક્ટ્રોન ઉડી જશે, એટલે આપણને કંઈક સમીકરણ આવું મળશે, Cu gives Cu, એટલે કે કોપર કે જે અશુદ્ધ સ્વરૂપે હતી એમાંથી આપણને શુદ્ધ સ્વરૂપે કોપર પ્રાપ્ત થાય છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? તો આમ આ રીતે વિદ્યુત વિભાજનની રિડક્શન પદ્ધતિ દ્વારા કોપરનું શુદ્ધિકરણ કરી શકાય છે, એટલે કે 100% શુદ્ધ કોપર ધાતુ મેળવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના આ લેક્ચરમાં એટલે કે આજના આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આપણા આવતા લેક્ચરમાં એટલે કે નેક્સ્ટ લેક્ચરમાં અહીંથી આગળ આપણે નવા ટોપિક લઈશું. થેન્ક યુ.